આજે આપણે ધાબા સ્ટાઇલ સેવ ટામેટાનું શાક બનાવીશું. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. આ માટે અમે 4 જેટલા ટામેટા લીધા છે, જે લાંબી સાઇઝના છે, જેમાં થોડી ખટાશ ઓછી હોય છે. સૌપ્રથમ આપણે કઢાઈની અંદર 4 ટેબલસ્પૂન જેટલું તેલ લેવાનું રહેશે. તેમાં આપણે જીરાનો વઘાર કરીશું. જીરું સરસ રીતે થઈ જાય ત્યાર પછી આપણે એમાં ઝીણું સમારેલું લસણ નાખીશું અને એની સાથે જ આપણે 2 ઝીણા સમારેલા લીલા મરચાં નાખીશું. આ બંને વસ્તુને આપણે એકદમ સરસ રીતે સાંતળી કરીશું. બંને વસ્તુ સંતળાઈ જાય ત્યાર પછી આપણે આની અંદર આદુ લસણની પેસ્ટ ઉમેરીશું અને ત્યાર પછી તેમાં તીખું લાલ મરચું અને કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. લાલ મરચું સરસ રીતે અંદર મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તરત જ એની અંદર 2 ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું અને બધું જ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું અને આ બધું આપણે સાંતળી કાઢીશું. ત્યાર પછી આપણે એની અંદર થોડીક હળદર ઉમેરીશું અને બધું આપણે 5 મિનિટ માટે સાંતળવા દઈશું. 5 મિનિટ પછી આપણે જોઈશું તો આપણી આ ડુંગળી એકદમ સરસ રીતે સંતળાઈ ગઈ છે. ડુંગળી સરસ રીતે સંતળાઈ જાય ત્યાર પછી આપણે આની અંદર ઝીણા સમારેલા ટામેટા નાખીશું અને બંને વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે એની અંદર સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું નાખવાથી આપણા આ ટામેટાં સરસ રીતે જલ્દીથી ચડી જશે. હવે આપણે આ ટામેટાને 5 મિનિટ માટે થવા દઈશું. 5 મિનિટ પછી આપણે જરાક જોઈશું કે આપણા આ ટામેટાં થોડા ચડ્યા છે કે નહીં. હજી થોડા કાચા લાગે છે તો હજી આપણે ટામેટાને થોડીક વાર માટે ચડવા દઈશું. થોડીક વાર પછી આપણે જોઈશું કે આપણા શાકની અંદર થોડુંક તેલ નીકળવા લાગ્યું છે, એટલે કે આપણા હવે આ ટામેટાં થોડા ચડી ગયા છે. આ સમયે આપણે ટામેટાની અંદર થોડુંક પાણી ઉમેરીશું અને બધું સરસ રીતે એકવાર હલાવી કાઢીશું. પાણી નાખ્યા પછી આપણે એને થોડીક વાર માટે થવા દઈશું અને હવે આપણે એની અંદર 1 ટેબલસ્પૂન જેટલો ધાણાજીરું પાવડર નાખીશું અને આ મસાલાને સરસ રીતે શાકની અંદર મિક્સ કરી દઈશું. અને હવે આપણું આ શાક સરસ રીતે થઈ ગયું છે એટલે છેલ્લે આપણે એની અંદર ગરમ મસાલો નાખીશું અને ગરમ મસાલો નાખ્યા પછી તેને એકવાર સરસ રીતે હલાવી કાઢીશું. અને હવે આપણું આ શાક સરસ રીતે થઈ ગયું છે અને ટામેટાં પણ અંદર સરસ રીતે ચડી ગયા છે, એટલે હવે ઉપરથી આપણે થોડી કોથમીર નાખીશું. કોથમીર નાખ્યા પછી આપણે આ શાકનો ગેસ બંધ કરી દઈશું. આ શાકની અંદર અમે અહીં જાડી સેવનો ઉપયોગ કર્યો છે, જેને પતલા ગાંઠિયા પણ કહી શકાય છે, જે બજારમાં સરળતાથી મળી જાય છે. અને આ ગાંઠિયાની અંદર થોડી તીખાશ હોય છે, જેનાથી આ શાકનો ટેસ્ટ એકદમ ટેસ્ટી લાગે છે. હવે આપણે આ શાકની અંદર ઉપરથી થોડાક ગાંઠિયા નાખીશું. આ શાકની અંદર તમે સેવ પહેલેથી પણ નાખી શકો છો અથવા સર્વ કરતી વખતે પણ નાખી શકો છો. તમને અમારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ગમી હોય તો એક લાઈક જરૂરથી કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. ધન્યવાદ.